ક્યાં ફિતૂરી ફાંકડી છે, ક્યાં ફિતૂરી ફાંકડી છે, બોબડી બારા ખડી છે. ક્યાં ફિતૂરી ફાંકડી છે, બોબડી બારા ખડી છે. હોય ક્યાં હસતા મલકવત, હોય ક્યાં હસતા મલકવત, કોઈને ક્યાં આવડી છે. હોય ક્યાં હસતા મલકવત, કોઈને ક્યાં આવડી છે. અંગને સંકોચ વાલા, અંગને સંકોચ વાલા શેર છે. અંગને સંકોચ વાલા, આ ગલી તો સાંકડી છે. અંગને સંકોચ વાલા, આ ગલી તો સાંકડી છે. અને કે જો ગહનમાં એ ગણકતી, જો ગહનમાં એ ગમકતી તીક્ષ્ણ વેદક શારડી છે. જો ગહનમાં એ ગમકતી તીક્ષ્ણ વેદક શારડી છે. ને રોજ નબળો દેહ પડતો, રોજ નબળો દેહ પડતો ને તને જીવની પડી છે. રોજ નબળો દેહ પડતો ને તને જીવની પડી છે. શેર સાંભળ્યું કે પાણીને તળિયે હતી એ, પાણીને તળિયે હતી એ રેત રણમાંથી જડી છે. પાણીને તળિયે હતી એ રેત રણમાંથી જડી છે. શ્વાસુ ઈર્ષા છોડે, શ્વાસુ ઈર્ષા છોડે, જિંદગી જીદ્દે ચડી છે. શ્વાસુ ઈર્ષા છોડે, જિંદગી ક્યાં ફિતૂરી ફાંકડી છે, બોબડી બારા ખડી છે. કે શ્વાસુ ઈર્ષા છોડે, જિંદગી જીદ્દે ચડી છે. कैसे એ જીવે છે કે મુઓ છે, એ જીવે છે કે મુઓ, સહેજ પૂછી તો જુઓ. એ જીવે છે કે મુઓ, સહેજ પૂછી તો જુઓ. મોત છે ઊંડો કૂવો, સહેજ પૂછી તો જુઓ. મોત છે ઊંડો કૂવો, સહેજ પૂછી તો જુઓ. સાવ પાસે આબ ગોરમભાઈ વાદળ ગડગડે, સાવ પાસે આબ ગોરમભાઈ વાદળ ગડગડે. છાપરામાં છે જુઓ, સહેજ પૂછી તો જુઓ. છાપરામાં છે જુઓ, સહેજ પૂછી તો જુઓ. ને માર્ગ છે પગલાય છે, પંથી કશે દેખાય છે. માર્ગ છે પગલાય છે, પંથી કશે દેખાય છે. માત્ર અધમણનારું સહેજ પૂછી તો જુઓ. અને કહે છે શેર છે કે રાત દિન એકાંતમાં કે શાંત સુના ઘાટ પર, રાત દિન એકાંતમાં કે શાંત સુના ઘાટ પર મેલ મનનો ક્યાં ધોવો, સહેજ પૂછી તો જુઓ. મેલ મનનો ક્યાં ધોવો, સહેજ પૂછી તો જુઓ. ને બગતા છે, બહુ મજા પડે કે આપણા ઈર્ષાદને શું વાણીનો વળગાડ છે. આપણા ઈર્ષાદને શું વાણીનો વળગાડ છે. કેમ ધૂણાવે ભૂવો, સહેજ પૂછી તો જુઓ. કેમ ધૂણાવે ભૂવો, સહેજ પૂછી તો જુઓ. એ જીવે છે કે મુઓ, સહેજ પૂછી તો જુઓ. બીજે તમે લોકો નથી સાંભળી જ ગઝલ વાંચો. હમણાં ઝાડ પડે ત્યારે શું થાય, ઝાડ પડે વિરાટ, ઝાડ પડે ત્યારે શું થાય. પંખી આભે રહેવા દે. ઝાડ પડે ત્યારે શું થાય, ઝાડ પડે ત્યારે શું થાય. પંખી આભે રહેવા દે. પાણીમાં પરપોટા થાય, પાણીમાં પરપોટા થાય. રણને એનું બહુ ચૂકાય કે પાણીમાં પરપોટા થાય. રણને એમ કારણ કે એને મૃગજળ છે બિચારે, અને મૃગજળને પરપોટા નથી હોતા. તો કહે છે કે પાણીમાં પરપોટા થાય, રણને એનું બહુ ચૂકાય. કોણ હલે છે હોળીને, કોણ હલે છે હોળીને, વાયુ કઈ ઓછો દેખાય. કોણ હલે છે હોળીને, વાયુ કઈ ઓછો દેખાય. ને શેર સાંભળજો કે શ્વાસોની ધક્કા મુક્કી, શ્વાસોની ધક્કા મુક્કી. બે બચાડો બહુ ભગવાય, બે બચાડો બહુ ભગવાય. શ્વાસોની ધક્કા મુક્કી, બે બળ બહુ ભગવાય. ને ઊંચું તો ઈર્ષા જીવે. બાબે વિષ્ણુભાઈ એમ બધા કહેતા ને કે ઊંચું તો છે એ જીવે છે, ઊંચું તો ઈર્ષા જીવે. આવું કોને કોને થાય. કેટલા બધા જણા છે કે આપણે છે તો ઈર્ષા છે, બાકી ઠીક છે. એક
આ ગઝલમાં પ્રયોગ છે અને મને લાગે છે કે હું વાંચું તો કંઈ ખોટું નથી. શેર, શેરી ને શ્વાન. સોનેટમાં છે ને તો 3-5 ના ઝુમખાઓ થતા હોય, આયુષ્યના અવશેષે 5 સોનેટ હોય સાથે. ગઝલમાં આવું પહેલી વાર થાય છે કે સાથે એક જ થીમ લઈને 3 ગઝલો લખાઈ હોય. શેર, શેરી અને શ્વાન. આ દરિદ્રી જળ નથી, આ શહેર છે. આ દરિદ્રી જળ નથી, આ શહેર છે. ફાટલું પહેરણ નથી, આ શહેર છે. આ દરિદ્રી જળ નથી, આ શહેર છે. ફાટલું પહેરણ નથી, આ શહેર છે. સાવ અદ્ધર શ્વાસની આદત પડે, સાવ અદ્ધર શ્વાસની આદત પડે. ગીધ ચક્રામણ નથી, આ શહેર છે. ગીધ ચક્રામણ નથી, આ શહેર છે. ને ચાલવામાં માત્ર પડછાયા હતા, ચાલવામાં માત્ર પડછાયા હતા. એથી તો રજકડ નથી, આ શહેર છે. ચાલવામાં માત્ર પડછાયા હતા, તેથી તો રજકડ નથી, આ શહેર છે. ને કાળના સંતાપ શમવાના નથી, કાળના સંતાપ, તો કાળના સંતાપ શમવાના નથી. આ ધધકતી ક્ષણ નથી, આ શહેર છે. આ ધધકતી ક્ષણ નથી, આ શહેર છે. ને ડાકલા વાગ્યા કરે રાત દી, ડાકલા વાગ્યા કરે છે રાત દી. જાય એ વળગણ નથી, આ શહેર છે. જાય એ વળગણ નથી, આ શહેર છે. બીજું છે, શહેરની શેરી હતી, સ્તબ્ધતા પહેરી હતી. કે શહેરની શેરી હતી, સ્તબ્ધતા પહેરી હતી. ઊંટ બીજું શું કરે, ઊંટ બીજું શું કરે, રેત ખંખેરી હતી. ઊંટ બીજું શું કરે, રેત ખંખેરી હતી. ને સાપની છે કાંચળી, સાપની છે કાંચળી, કે સાપની છે કાંચળી પણ ઘણી ઝેરી હતી. કે શહેરની શેરી હતી, કે સાપની છે કાંચળી પણ ઘણી ઝેરી હતી. અને કહે છે બંધ ઘરની બારીઓ દ્રશ્યની વેરી હતી, બંધ ઘરની બારીઓ દ્રશ્યની વેરી હતી. ને તૂટતા એકાંતમાં દેહની દેરી હતી, તૂટતા એકાંતમાં દેહની દેરી હતી. અને છેલ્લી છે કશે શ્વાન. પોળોમાં ગયો ને, માંગવીની પોળમાં ને એ બધે રાજેશને ખબર છે કે બધે પોળમાં તો બપોરે કૂતરા નિરાતે ઊંઘતા હોય, એ જલસા પડતી હોય, ક્યાંક જઈને આમ પડ્યો હોય. શહેરની શેરીમાં સૂતો શ્વાન છે, આંખ પર કે તોય એનું ધ્યાન છે. કે શ્વાસ, શહેરની શેરીમાં સૂતો શ્વાન છે, આંખ પર કે તોય એનું ધ્યાન છે. કોઈ ઘરનો સહેજ પડછાયો ખસે, પેલો તાપના કારણે કોઈ ઘરનો સહેજ પડછાયો ખસે તો તરત સરવા થનારા કાન છે, તો તરત સરવા થનારા કાન છે. ને એ પગેરું દાબીને જાણી જશે, એ પગેરું દાબીને જાણી જશે આપના વસવાટનું ક્યાં સ્થાન છે. અને કહે છે ખૂબ લાંબા રાગથી રડતો હતો. અડધી રાતે શેરીઓમાં જયારે રડે ને કૂતરા, મજા પડી જાય. સામતા 11 વૃદ્ધો બહાર નીકળે, હટ હટ કરેલા. કારણ કે એને લાગે કે હમણાં કૂતરા રડશે ને યમરાજ આપણા ઘેરાઈ જશે, એને સતત એ લાગે, બીક લાગે. તો કહે છે કે ખૂબ લાંબા રાગથી રડતો હતો. આવતા મૃત્યુનું જાણે જ્ઞાન છે, આવતા મૃત્યુનું જાણે જ્ઞાન છે. ને છેક છેલ્લી ક્ષણ હશે ઈર્ષાદની, છેક છેલ્લી ક્ષણ હશે. શ્વાન જેવો શ્વાસ, શ્વાન અંતર્ધાન છે, શ્વાન જેવો શ્વાન અંતર્ધાન છે. શહેરની શેરીમાં સૂતો શ્વાન. એક